we will further discuss your unit number 1, can you install love, video lecture number 3. But before it, if you didn't watch our previous two video lectures, please visit there, then after watch this particular video. So before we begin our today's concept, let's rewind something. Vidyarthi Mitro, to atyar sudhi na chhe e be video lecture ni andar joi gaya ke aa paath no uddeshya chhe e hriday ni andar prem prasthapit karvano chhe, parantu hriday ni andar pehle thi j char be durguno athva virus saman program chali rahya chhe ke je prem ne vyavasthit rite andar prasthapit thva deshe nahi. What are they? Kya chhe joi liye to past hurt, पूर्व नी घटेली घटनाओं थी उत्पन्न थतो दुख, लो एस्टीम, नीचो मूल्यांकन अथवा ओछो आदर आपको ए ग्रज, क्रोध के, द्वेष के इच्छा गणी शको, रिसेंटमेंट, नाखुशी के, नाराजगी. कैसे आ चार प्रोग्राम अंदर चाली रिया छे, जे सौथी महत्वनो आपणी माटे प्रोग्राम छे लव, एने हृदयनी अंदर इंस्टॉल थवा देशे नहीं. तो विद्यार्थी मित्रों आ चारेय ना आपणे सोल्यूशन्स जोई लिए. तो कैसे पहला बे छे ए जो प्रेम प्रस्थापित थशे व्यवस्थित रीते तो ऑटोमेटिकली इरेस थई जशे. पास्ट हर्ट विशे कीधुं के जो प्रेम प्रस्थापित थशे तो पास्ट हर्ट ऑटोमेटिकली छे के रिमूव थई जशे, पण हा तमारा मेमोरी एटले के मगज नी अंदर स्टोर बनी रहेशे, मात्र याद स्वरूपे रहेशे के आवी काईक छे ए घटना बनी हती के जेनाथी आपणने दुख लागी आव्युं हतुं, परंतु हवे ए अन्य प्रोग्राम ने छे खलेल पहोंचाडवा जेटलो तो सक्षम रहेशे नहीं. एवी ज रीते कीधुं लो एस्टीम माटे के जो प्रेम प्रस्थापित थशे तो एनी पासे ज एक मॉड्यूल के सेक्शन छे जेनुं नाम हाई एस्टीम छे, ते लो एस्टीम नो बधो ज डेटा छे ए हाई एस्टीम वडे रिप्लेस करी देशे, जेने अहींया सरस मजानो शब्द ओवरराइड लख्यो हतो एनाथी आपणे समजवानुं छे. पण के छे के ग्रज अने रिसेंटमेंट आ बे प्रोग्राम्स एवा छे કે જે લવ ને પ્રોપરલી ઇન્સ્ટોલ જ થવા દેશે નહીં, એટલે આપણે ફર્સ્ટ ઓફ ઓલ છે એ એને બે ને છે એ ઇરેઝ કરવા પડશે અથવા સ્વિચડ ઓફ અથવા ટર્ન ઓફ કરવા પડશે. અને જો બાકીના બે વૈધા છે એ તો પછી પ્રેમ પ્રસ્થાપિત થશે તો ઓટોમેટિકલી જ ચાલ્યા જશે અથવા એની અસર નાબૂદ થઈ જશે. તો ગ્રજ અને રિસેન્ટમેન્ટ માટે આપણે જોયું કે આપણે હાર્ટ ને છે એ ઓપન કરવાનું છે, અંદર સ્ટાર્ટ મેનુની અંદર જે ફર્ગિવનેસ નામનો ઓપ્શન છે એની ઉપર ત્યાં સુધી ક્લિકિંગ કરવાની છે કે જ્યાં સુધી ગ્રજ અને રિસેન્ટમેન્ટ કમ્પ્લીટલી ટર્ન ઓફ ન થઈ જાય. પછી જોયું કે ઓટોમેટિકલી છે એ લવનો બેઝ પ્રોગ્રામ છે અંદર ઇન્સ્ટોલ થઈ ગયો, એટલે કે છે કે હવે હૃદય અન્ય હૃદય સાથે એ ખૂબ સારી રીતે યોગ્ય રીતે છે એ કનેક્ટ થવા જોડાવા સક્ષમ થઈ ગયું છે. અને જો એ આમ કરતું રહેશે તો એને અપગ્રેડ્સ પણ મળતા રહેશે, વધુ ને વધુ ફીચર્સ એની અંદર સારા એવા એડ થતા રહેશે. ચાલો વિદ્યાર્થી મિત્રો હવે આજનું કંઈક છે આપણે અભ્યાસ કરવાનો પ્રયત્ન કરીએ. વિદ્યાર્થી મિત્રો જો પાઠમાં અહીંયાથી થોડો છે એ વળાંક આવે છે, શું કહે છે, એક તો આપણને બેઝ પ્રોગ્રામ મળી ગયો તોય કંઈક છે અંદર લોચા છે. જોઈએ, ઓપ્સ આઈ હેવ એન એરર મેસેજ, કે છે ઓ મારે તો છે એક ખામી કે ક્ષતિ પ્રોગ્રામની અંદર છે એવો દર્શાવતો સંદેશો આવ્યો છે. આઈ વિલ હેવ અ એરર મેસેજ. વિદ્યાર્થી મિત્રો પ્રીવિયસ વિડિયો લેક્ચરની અંદર પણ એક મેસેજ આવ્યો હતો જ્યારે લવ પ્રોપરલી ઇન્સ્ટોલ થઈ ગયો હતો કે હવે પ્રેમ છે એ તમારા હૃદયની અંદર કાયમ અથવા સદાયને માટે છે એ ઇન્સ્ટોલ થઈ ચૂક્યો છે. તો જોજો આ એક બીજો મેસેજ છે, આ એરર મેસેજ છે. તો ખાસ ધ્યાન રાખજો આગળ એરર શબ્દ હોય તો આ મેસેજ છે જેની અંદર લખ્યું છે એ લખવાનું છે, અને જો ઓલો છે એ મેસેજ છે તો એમાં તો ખાલી એટલું જ લખ્યું છે વોટ ડઝ ધ મેસેજ સે. ઓપ્સ આઈ હેવ અ એરર મેસેજ. એરર એટલે ખામી કે ત્રુટી દર્શાવતો
संदेश सेमा खामी के त्रुटि से तो क्या प्रोग्राम नहीं अंदर व्हाट शुड आई डू तो हमें मारे शू करव जो मारे शू करव चलो विद्यार्थी मित्रों कस्टमर ना अहिया बड़ी जो समस्याओं नो इलाज कोनी पासे छे एनी पासे जो ये कस्टमर सर्विस रिप्रेजेंटेटिव आई होप विद्यार्थी मित्रों हमें तुमने छे કે કસ્ટમર સર્વિસ રિપ્રેઝન્ટેટિવ નો સ્પેલિંગ યાદ રહી ગયો હશે મે કીધું તું એમ ટુકડામાં જો વિભાજીને યાદ કરશો તો સરળતાથી યાદ રહી જશે શું કહે છે વોટ ડઝ ધ મેસેજ સે સંદેશો શું કહે છે એ મને વાંચીને સંભળાવશો સંદેશો શું કહે कस्टमर इफ सेज વિદ્યાર્થી મિત્રો તમે પણ જો ઇન્ટરનેટ નો યુઝ કરતા હશો ઘણી વખત છે એ એરર 408 404 412 છે એ એવું તમને શો કરતા હશે મોબાઈલ ની અંદર વિદ્યાર્થી મિત્રો આ જે કોડ છે પાછળ 408 412 404 એનો કંઈક છે વિશેષ મહત્વ હોય છે હવે બે ત્રણ મને ખ્યાલ છે તો હું તમને જણાવવાનો પ્રયત્ન કરું પણ આવા ઘણા બધા તમને છે કોડ અલગ અલગ પ્રકારના જોવા મળતા હશે એમાંનો છે 404 વિદ્યાર્થી મિત્રો સર્વર ઉપરથી અથવા પેજ ઉપરથી છે એ ડેટા ખસેડી દેવામાં આવ્યો હોય અથવા છે એ ત્યાંથી વાઇપ્ડ આઉટ થઈ ગયો હોય ત્યારે છે એ આ તમને દેખાડતા હશે એ જ રીતે 408 કનેક્શન ટાઈમ આઉટ થઈ ગયો હોય ઘણી વખત વિદ્યાર્થી મિત્રો ઇન્ટરનેટ સ્લો હોય અથવા સર્વર ઉપર લોડ જાતો હોય તો તમને એરર 408 શો કરતો હોય છે અને એરર 412 પૂર્વની કોઈ શરત છે એનું પાલન ન થયું હોય અને તમે આગળ વધી રહ્યા હોય ત્યારે વિદ્યાર્થી મિત્રો છે એરર 412 દેખાડે છે ઇટ મીન્સ અહીંયા કંઈક આપણે છે કામ અધૂરું છોડી દીધું છે એટલે પ્રોગ્રામની અંદર એરર આવી છે વિદ્યાર્થી મિત્રો આનો અર્થ એવો તમારે લેવાનો છે તો સંદેશો શું કહે છે વિદ્યાર્થી મિત્રો ઇટ સેઝ એરર 412 હવેનો જે સંદેશો છે આપણા માટે કામનો છે પ્રોગ્રામ નોટ રન ઇન ઇન્ટરનલ components કેસે કે જે લવ નામનો પ્રોગ્રામ તમે ઇન્સ્ટોલ કર્યો છે એ તમારા શરીરના આંતરિક ભાગો કે અવયવોમાં જ ચાલશે નહીં વિદ્યાર્થી મિત્રો આ તો અત્યાર સુધીની બધી જ પ્રોસેસ આપણી માટે નકામી થઈ કારણ કે આપણું હાર્ટ છે એની અંદર નીટ પ્રોગ્રામ્સ સારા એવા ફાઇલ અને પ્રોગ્રામ કાર્યરત કરે એના માટે તો આપણે છે અમુક વાયરસ છે ઉડાડી દીધા અને અગ્રી મહેનત છે આપણે આ પ્રોગ્રામ છે અંદર ઇન્સ્ટોલ કર્યો પણ એ જ ચાલશે નહીં એમ કે છે એટલે કાંઈક ખામી છે કાંઈક આપણે છે એ અમુક વસ્તુ ચૂકી ગયા છે અથવા અમુક વસ્તુ હજી જે આપણે દૂર કરવાની હતી એ કરી નથી શું કહે છે પ્રોગ્રામ નોટ રન ઇન ઇન્ટરનલ કમ્પોનન્ટ્સ પ્રોગ્રામ આંતરિક ભાગોમાં અથવા અવયવોમાં ચાલશે નહીં અહીંયા રન એટલે દોડવું નહીં થાય વિદ્યાર્થી મિત્રો કારણ કે મેં તમને જણાવ્યું એમ અહીં લેખક છે એ કમ્પ્યુટર લેંગ્વેજ ને છે આપણે વ્યવહારમાં વણવાનો પ્રયત્ન કર્યો છે આગળ જોઈએ એરર 412 પ્રોગ્રામ નોટ રન ઇન ઇન્ટરનલ કમ્પોનન્ટ્સ વોટ ડઝ ધેટ મીન તેનો અર્થ શું કરવો ચાલો હવે સીએસઆર શું જવાબ દેશે એ જોઈએ
मैडम चिंता करशो मां मोहतर मां के मैडम इट्स अ कॉमन प्रॉब्लम आ एक सामान्य समस्या छे એટલે મોટા ભાગના લોકો સાથે આવું કંઈક થતું હશે એટલે જે સામાન્ય કરે છે તે એક સામાન્ય સમસ્યા છે કંઈ ખાસ ચિંતા લેવા જેવું નથી શું છે જોઈએ ઈટ મીન્સ ધેટ The program is set up to run on other hearts. कैसे आनो अर्थ तो एवो थी होंगे The program is set up to run on other hearts. कैसे आ प्रोग्राम से સેટઅપ એટલે સજ્જ થઈ ગયો છે વિદ્યાર્થી મિત્રો સેટ એટલે નીતર ગોઠવાવું કે ગોઠવવું થાય પણ અહીંયા એ થશે નહીં કે છે આ પ્રોગ્રામ તો છે કે સજ્જ થઈ ગયો છે અન્ય હૃદયો છે એની સાથે જોડાવા કે કામ કરવા માટે પણ આગળ જોઈએ બટ ઇટ હેઝ બીન It has not been run yet on your hearts. વિદ્યાર્થી મિત્રો પટલો છે એ આજે મેસેજ આવ્યો છે એરર એનો આપણે તાત્પર્ય કરવાનું છે કે છે બટ ઇટ હેઝન્ટ બીન રન યેટ ઓન હાર્ટ્સ ઓન યોર હાર્ટ્સ કે છે પરંતુ આ તમારા હૃદયની અંદર જ કામ કરવા માટે તમારી માટે જ આ કામ કરવા માટે સજ્જ નથી અહીંયા આનો અર્થ શું કરવો વિદ્યાર્થી મિત્રો તો સ્વામી વિવેકાનંદ છે એ સરસ મજાના શબ્દો કીધા છે એ અહીં તમે લાગુ કરી શકો ધ વન હુ ડઝ નોટ બિલીવ ઇન હિમસેલ્ફ ઓલ્સો ડઝ નોટ બિલીવ ઇન ગોડ કે છે એ વ્યક્તિ કે જેને પોતાની અંદર ભરોસો નથી એને ક્યારેય પણ ભગવાન જેવા તત્વો ઉપર છે એ વિશ્વાસ આવશે નહીં એટલે જે પોતાનામાં નથી માનતો જેને પોતાની કાબિલિયત ઉપર ભરોસો નથી એને ક્યારેય પણ છે એ ભગવાન સહાય કરી શકે નહીં વિદ્યાર્થી મિત્રો અહીંયા એવું જ છે જો કે આપણે જે તૈયાર કરેલો પ્રોગ્રામ છે એ બીજાને તો ચાહવા માટે સજ્જ છે બીજાને તો એનાથી પ્રેમ કરી શકાય પણ સવાલ એ છે કે આટલી મહત્વની ખૂબી જે આપણી પાસે છે આ બહુમૂલ્ય છે એ પ્રોગ્રામ આપણી પાસે છે એનો આપણને તો કોઈ ફાયદો નથી માણસ બધા વ્યક્તિઓ પ્રત્યે છે એ પોતાની લાગણી સંવેદના દર્શાવી શકે છે બીજા અન્ય તમામ છે એને ખુશ રાખી શકે અથવા રાખવાનો પ્રયત્ન કરી શકે અથવા એને ચાહી શકે છે પણ પોતાના વિશે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા એ જ કહેવા માંગે છે કે તમારે સૌ પ્રથમ છે એ પોતાની જાતને છે એ ચાહતા શીખવી પડશે પછી તમે છે એ અન્યોને ચાહી શકશો વાસ્તવિક અર્થમાં એવું કહેવા માંગે છે આગળ આપ્યું છે આ ઉલ્લેખન જોઈએ બટ ઇટ હેઝ નોટ બીન રન યેટ ઓન યોર હાર્ટ્સ આગળ જોયું વિદ્યાર્થી મિત્રો ઇટ ઇઝ વન ઓફ ધોઝ complicated programming things આ એક પ્રકારની પ્રોગ્રામિંગ ને લગતી જટિલ સમસ્યા છે આ એક પ્રોગ્રામિંગ ને લગતી જટિલ સમસ્યા છે આગળ શું કહે છે બટ ઇન નોન ટેકનિકલ ટર્મ્સ
परंतु आनु समाधान छे आ समस्या नु ए बिन तकनीकी धोरणे करवानु छे એટલે આમાં તમને એમ નહી કહેશે કે આ ફલાણું ડિલીટ કરી દો આ ઇન્સ્ટોલ કરો આ ઇરેસ કરો આને છે એ ઓપન કરો શું કહેશે બટ ઇન નોન ટેકનિકલ ટર્મ્સ સમસ્યાનું સમાધાન એટલું કૌંસમાં લખવાનું છે બિન તકનીકી ધોરણે છે પરંતુ સમસ્યાનું સમાધાન બિન તકનીકી ધોરણમાં કરવાનું છે આગળ જોઈએ વાસ્તવિક અર્થમાં અન્યોને પ્રેમ કરી શકો આ કન્ડિશન બાકી હતી એટલે છે એ એરર 412 દેખાડતા હતા કે હજી પણ છે એ કસ્ટમરના હૃદયને એના પોતાના પરત્વે પ્રેમ ન હતો એટલે હજી પ્રોગ્રામ સક્સેસફુલી રન થઈ શક્યો નહીં અને એક એરર મેસેજ દેખાડ્યો આનો અર્થ એવો કે તમારે પોતાના શરીરને મશીન એટલે શરીર ગણી શકો એમ પ્રેમ કરવાનો છે બીજાને પ્રેમ કરતા વિદ્યાર્થી મિત્રો આ એનું છે સોલ્યુશન હતું આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો કે પોતાની જાતને પ્રેમ કરવા માટે હવે શું કરવું પડશે કેસે કસ્ટમર હવે સો વોટ શુડ આઈ ડુ ના તેથી અથવા તો હવે મારે શું કરવું જોઈએ ચાલો વિદ્યાર્થી મિત્રો શું કહેશે કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ જોઈએ કેન યુ ફાઇન્ડ ધ ડિરેક્ટરી કોલ્ડ સેલ્ફ એક્સેપ્ટન્સ શું તમારા પાસે રહેલી એક ડિરેક્ટરી કે જેનું નામ સેલ્ફ એક્સેપ્ટન્સ છે તેને શોધવા માટે તમે સક્ષમ છો વિદ્યાર્થી મિત્રો પહેલા આપણે છે ડિરેક્ટરી એટલે શું એ સમજવાનો પ્રયત્ન કરીએ તો વિદ્યાર્થી મિત્રો કોમ્પ્યુટર જેવા કોઈ પણ ડિવાઇસ છે કે તમે છે તમારો સેલ ફોન લઈ લો કે છે કે અન્ય કોઈ આવા છે અત્યાધુનિક ઉપકરણો લઈ લો તો એની ઓપરેટિંગ સિસ્ટમ છે એ બે પ્રકારની હોય છે GUI ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ અને CUI કેરેક્ટર યુઝર ઇન્ટરફેસ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા છે એ આપણે કમ્પ્યુટર સાથે કે અન્ય ઉપકરણો સાથેની આંતરક્રિયા છે એ ગ્રાફિક્સના આધારે કરવાની હોય છે માને ચિત્રનો આધારિત છે એ આંતરક્રિયા કરવાની પદ્ધતિ છે અને અહીંયા છે એ કેરેક્ટર્સ યાને કે જે તમારા કીબોર્ડ છે એની અંદર જે પ્રિન્ટ કરેલા કે ટાઈપ કરેલા કેરેક્ટર્સ છે
એનો ઉપયોગ કરીને છે એ આવા ઉપકરણો સાથે આંતરક્રિયા કરવાની છે. એટલે કોડિંગ અને ડીકોડિંગ કે જેની અંદર ખાસ આવા બધા છે એ કેરેક્ટર્સ નો ઉપયોગ થાય છે એ સીયુઆઈ નો પાર્ટ છે. જ્યારે વિદ્યાર્થી મિત્રો ગેમ જોઈ લો કે મૂવી આખો સેક્શન કે પોર્શન જોઈ લો એ જીયુઆઈ નો પાર્ટ છે. અત્યારે એટલે જ છે કે ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ છે એ ખૂબ મહત્વનું છે. વિદ્યાર્થી મિત્રો તો આ જીયુઆઈ ના બધા છે એ ફાઇલો છે એ ફોલ્ડર ની અંદર સેવ થાય છે. જ્યારે સીયુઆઈ ની છે બધી જ ફાઇલ છે ડિરેક્ટરી ની અંદર છે એ સેવ થાય છે. ડિરેક્ટરી છે એ એવી જગ્યા છે કે જ્યાં તમે ફાઇલ ને સ્ટોર કરી શકો છો એમ તમારે એ માનવાનું છે. ફાઇલ ને સંગ્રહ કરવા માટેની શું તમે સેલ્ફ એક્સેપ્ટન્સ નામની ડિરેક્ટરી છે તે શોધી શકવા માટે સક્ષમ છો? સેલ્ફ એક્સેપ્ટન્સ એટલે તો કે છે પોતાની જાતનો સ્વીકાર કરવો, જેવી છે એવી આપણામાં રહેલી ખામીઓને અવગણો અને આપણામાં રહેલા છે તે જ્ઞાન છે અને કૌશલ્ય છે તેને પોષો. પોતાની જાતનો સ્વીકાર, જે રીતે તેની પોતાની જાતને એને સ્વીકારી લો, એને પ્રેમ કરતા શીખી જાઓ, પછી જ તમે બીજાને પ્રેમ કરવા માટે સક્ષમ બની શકશો. આગળ શું કે છે કસ્ટમર, એની પાસે મળી કે કેમ જોઈ. કસ્ટમર કહે છે યસ આઈ હેવ ઇટ, હા મેં શોધી લીધી છે. વિદ્યાર્થી મિત્રો અહીંયા છે એ કસ્ટમર નું હવે કામ થોડું ઘણું છે થતું દેખાય છે. આગળ જોઈએ કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ શું કહે છે. એક્સેલન્ટ, યુ આર ગેટિંગ ગુડ એટ ધીસ, કહે છે ખૂબ જ સરસ, અતિ ઉત્તમ. યુ આર ગેટિંગ ગુડ એટ ધીસ. જો વિદ્યાર્થી મિત્રો કસ્ટમરે નિખાલસતા પૂર્વક છે શરૂઆતમાં જ કહી દીધું હતું કે એ છે ટેકનિકલી સાઉન્ડ નથી, એને છે આવી કોઈ પણ પ્રકારની છે એ પદ્ધતિઓનો એવો ઊંડો અભ્યાસ નથી, પણ અહીંયા કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ દ્વારા છે કે જે પણ એને ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી છે એને ખૂબ ધ્યાનથી છે એનું પાલન કર્યું છે. એટલે વિદ્યાર્થી મિત્રો કહે છે કે એક્સેલન્ટ, યુ આર ગેટિંગ ગુડ એટ ધીસ, તમે આ બાબતે સારા છો. આગળ જોઈએ કસ્ટમર શું કહે છે. થેન્ક યુ, તમારો આભાર. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા સુધીનું આપણે રાખીએ છે. એકવાર આજનું છે એ આખો વિડીયો લેક્ચર 3 છે એને ગુજરાતીમાં જોઈ લઈએ. તો લેક્ચરની શરૂઆતમાં જ કસ્ટમર કહે છે કે ઓ મારે તો છે એક ખામી કે ક્ષતિ પ્રોગ્રામમાં છે એવું દર્શાવતો સંદેશો આવ્યો છે, હવે મારે શું કરવું જોઈએ. કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ કહે છે જરા એ સંદેશો વાંચીને સંભળાવશો કે એ શું કહે છે. કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ કહે છે કે ચિંતા કરશો માં મેડમ, આ એક સામાન્ય સમસ્યા છે. આનો અર્થ એવો થયો કે તમારા છે એ હાર્ટની અંદર જે આ લવ નામનો પ્રોગ્રામ છે એ અન્ય હૃદયો સાથે જોડાવા તો સજ્જ છે, પરંતુ હજી એ તમારા જ હૃદય છે એને વ્યવસ્થિત સ્વીકારવા માટે તૈયાર નથી. કે છે પ્રોગ્રામિંગને લગતી આ એક ગૂંચવણભરી સમસ્યા છે કે જેનો આપણે ઉપાય કે નિકાલ છે એ બિન તકનીકી ધોરણે કરવાનો છે. પછી કસ્ટમર કહે છે તો મારે હવે શું કરવું જોઈએ. કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ કહે છે કે તમારી પાસે એક ડિરેક્ટરી હશે કે જેનું નામ સેલ્ફ એક્સેપ્ટન્સ છે, એને તમે શું શોધી શકો છો. કસ્ટમરે જવાબ આપ્યો, હા મને મળી ગઈ છે. પછી
કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ કહે છે એક્સલન્ટ, ખૂબ જ સરસ, તમે આ બાબતે ખૂબ જ સારા છો. અને કસ્ટમર સામો વળતો ઉત્તર આપે છે કે આભાર તમારો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોવાનું છે કે આ લવ નામનો પ્રોગ્રામ એ પ્રોપરલી વર્ક કરવા તૈયાર છે કે કેમ. જો તમને અમારા વિડીયો લેક્ચર્સ પસંદ આવતા હોય તો આને લાઈક કરો, અન્ય વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરો. થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો.